સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ નાની ભાગોર કચેરીનો ઢાળ ખાતે આવેલ પોલીસ લાઇન રહેણાંક વિસ્તારમાં કોબળા ઘૂસી આવતા 2 કલાકના રેસ્ક્યુ બાદ ઝડપી લેવામાં આવ્યો હતો। પ્રાંતિજ નાની ભાગોર કચેરીનો ઢાળ જૂની પોલીસ લાઇનમાં રહેણાંક વિસ્તારમાં આજે સવારે કોબરા સાપ જોવા મળતા પોલીસ લાઇનમાં રહેતા પરિવારોના જીવ ઊંચા થઈ ગયો હતો। તો આ અંગેની જાણ સ્નેક રેસ્ક્યુ સર્વિસ ટીમને જાણ કરાતા તાત્કાલિક પરેશભાઈ પટેલ, પરેશભાઈ સહિત સુનિલભાઈ કડિયા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કોબરા સાપને પકડવા રેસ્ક્યુ હાથ ધર્યું હતું। તો કોબરા સાપ પાસે આવેલ વડ ઉપર ચડી જતા અને વડની વચ્ચોવચમાં જતો રહેતા ભારે જહેમત ઉઠાવી હતી। તો પ્રાંતિજ નગરપાલિકાની વીજ સીડી ડાળુ બોલાવી તેના સહારે વડ ઉપરથી કોબરાને 2 કલાકની જહેમત બાદ ઝડપી પડાયો હતો। કોબરા પકડાઈ જતા પોલીસ લાઇનના રહીશોએ હાશકારો જોવા મળ્યો હતો। સ્નેક રેસ્ક્યુ સર્વિસ ટીમ દ્વારા પકડાયેલ કોબરા સાપને જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવશે। તો અત્યાર સુધીમાં સ્નેક રેસ્ક્યુ ટીમ દ્વારા પ્રાંતિજ સહિત તાલુકામાંથી કેટલાય ઝેરી બિનઝેરી કોબરા સહિતના કેટલાય સાપ પકડી પાડ્યા છે અને લોકોના જીવ બચાવ્યા છે, ત્યારે આજે પણ તેમની આ કામગીરીથી પોલીસ લાઇનમાં રહેતા રહીશો ખુશ થયા હતા અને સ્નેક રેસ્ક્યુ ટીમને બિરદાવી હતી અને તેમની કામગીરીને પણ બિરદાવી હતી। સંજય રાવલ, જેડેશ ટીવી, પ્રાંતિજ। આજ રોજ સવારે કોલ આવ્યો સુનિલભાઈ કડિયાનો તથા પોલીસ સ્ટેશનના જમાદાર સાહેબ શ્રી દિનેશભાઈનો કે અહીંયા અમારે પોલીસ લાઇનમાં એક ઝેરી સાપ આવ્યો છે। તો અમે તાત્કાલિક યુદ્ધના ધોરણે એકદમ 15-20 મિનિટમાં અહીં આવી ગયા। જોયું તો એમના પોલીસ લાઇનમાં મકાનની બહાર વડનું એક વૃક્ષ છે, એની ઉપર એક કોબરા હતો, એને જોયો પણ ત્યાં પહોંચી શકાય એવું નહોતું। ઘણું મહેનત કરી પણ એની વડવાઈઓને કારણે ઉપર જઈ શકાય એવું નહોતું, એટલે તાત્કાલિક ઘોડીવાળી એક ગાડી મંગાવી, એ ઘોડી દ્વારા એની ઉપર જઈ અને વડ ઉપરથી ભારી જહેમત બાદ એને રેસ્ક્યુ કરેલ છે અને એને નીચે ઉતારી સલામત રીતે એને પકડી અને એને પર્યાવરણમાં સલામત રીતે સુરક્ષિત અને છોડી દેશું। થેન્ક યુ।